Hello everyone, I'm Dr. Mohal Banker from Banker's Vascular Hospital. I'm Dr. 𝐼𝐢𝐭 from Banker's Vascular Hospital. So today we are going to discuss a very interesting case for 𝐬𝐴𝐻EMARTHROSIS of the knee joint. અને આ ઇન્ટરેસ્ટિંગ પેશન્ટ છે જેની અંદર knee replacement કર્યા પછી પેશન્ટને ઘણું ઇન્ટરનલ બ્લીડિંગ હતું અને એની અમે આગળ એક જાપાનીઝ ટેકનિક છે જેની દ્વારા આર્ટરી એમ્બોલિઝમની સારવાર કરી. So, Dr. Mohal Banker, તમે જણાવશો કે પેશન્ટ છે એને મેઇનલી શું પ્રોબ્લેમ થતી હતી પહેલા? So basically patient ने બંને knee joint operation કર્યો, knee replacement surgery. That surgery also was done before 5 years. શરૂઆતના 2 વર્ષ સરસ ગયા અને આ બંને ઘૂંટણની જોડે સર્જરી કરી હતી પણ બેમાંથી પછી એક લેફ્ટ સાઈડનો knee joint છે એમાં થોડું સ્વેલિંગ આવવાનું છે અને સ્વેલિંગ ઓફ એન્ડ ઓન ઘણી વાર એવું થાય કે એકદમ વધી જાય પછી એ સ્વેલિંગ સબસાઇડ થઈ જાય પછી એની અંદર અનબેરેબલ પેઇન થાય જ્યારે સ્વેલિંગ આવે ગ્રેજ્યુઅલી જેમ જેમ એપિસોડ જે હતા એ ફ્રીક્વન્સી વધતી ગઈ એમના જે રિપ્લેસમેન્ટ જે સર્જન પાસે કરેલું સર્જન પાસે ગયા અને અલ્ટિમેટલી એમના ડાયગ્નોસ કર્યું કે there is a 𝐬𝐴𝐻EMARTHROSIS of the knee joint. એનો 𝐬𝐴𝐻EMARTHROSIS of knee joint નો મતલબ શું છે કે જ્યારે પણ આપણે જોઈન્ટની રિપ્લેસમેન્ટની સર્જરી કરીએ છીએ જે ઇમ્પ્લાન્ટ નાખીએ છીએ જે ફોરેન બોડી જે છે એની વચ્ચે ક્યાંક સાઇનોવિયમ જે knee jointનું કવર હોય એ કવર જ્યારે એ ફોરેન બોડી રિએક્શનમાં આવે ત્યારે એમાં સાઇનોવિયલ હાઇપરઇન્ફ્લેમેશન થાય. એ સાઇનોવિયલ હાઇપરઇન્ફ્લેમેશન લેવલ એટલે શું થાય કે બ્લડ ફ્લો અને જ્યારે પણ બ્લડ ફ્લો વધી જાય ત્યારે આ બ્લડ ફ્લો ઇન્ક્રીઝ બ્લડ સપ્લાય છે એમાંથી ક્યારેક બ્લીડિંગ થઈ અને અંદર જોઈન્ટમાં એ બ્લડ એક્યુમ્યુલેટ થાય. તો જ્યારે આપણને ઘા વાગે છે ત્યારે અહીંયાથી જે બ્લીડિંગ થાય છે એ બહારની બાજુ બ્લીડિંગ થાય કારણ કે આ ઘા બહારની બાજુ જ્યારે આને આપણી સાદી ભાષામાં કહીએ તો આ અંદરનો જે બ્લીડિંગ થાય છે એ અંદર ને અંદર જમા થાય અને એને કારણે પેશન્ટને સિવિયર પેઇન થાય. જેવું એ જે બ્લડ છે અંદર જે બ્લીડિંગ થયું હોય એ શોષાઈ જાય એટલે ફરી પાછું સ્વેલિંગ ઓછું થાય એને કારણે બ્લીડિંગ ઓછું થઈ જાય. પણ રિકરન્ટ એપિસોડ ઓફ હેમાર્થ્રોસિસ અને એને કારણે જે કોઈ પણ ડેમેજ થતું હોય એને લીધે પેશન્ટ બહુ જ હેરાન થતું ચાલવામાં તકલીફ પડતી હતી નાઇટ પેઇન્સ મુવમેન્ટ ઘણી બધી રિસ્ટ્રિક્ટ હતી એમને ઘણા બધા જે ઓર્થોપેડિકને બતાવ્યું મોટાભાગે એમને રીન્યુ સર્જરીની અથવા સાઇનોવિયલ રિમૂવલ સર્જરી તરીકે હોય કવર હોય એટલે રિમૂવલ સાઇનોવિયલ કરી પણ એમને પેશન્ટ ડઝ નોટ વોન્ટ ટુ ડુ ફોર સેકન્ડ સર્જરી અને એને કારણે ફરતા જ્યારે અમારી પાસે આવ્યું અને અમે એની જે નવી ટેકનિક છે જેનિક્યુલર આર્ટરી એમ્બોલાઇઝેશન એની સારવાર કરી. So, તમે હવે અમને આ જેનિક્યુલર આર્ટરી એમ્બોલાઇઝેશન છે એના વિશે થોડી માહિતી આપશો? સો જેનિક્યુલર આર્ટરી એમ્બોલાઇઝેશનમાં આપણે શું કરતા હોઈએ કે જે સૌથી પહેલા આપણે ચેક કરીએ જેમ આપણે હાર્ટની એન્જિયોગ્રાફી કરીએ છીએ એવી રીતે આપણે ની જોઈન્ટ ની જોઈન્ટની એન્જિયોગ્રાફી કરી અને જે ની જે બ્લડ સપ્લાય કરતી 6 જેનિક્યુલર આર્ટરી છે એની સિલેક્ટિવ એન્જિયોગ્રાફી કરીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે કઈ જે જેનિક્યુલર આર્ટરી છે જેમાંથી બ્લડ સપ્લાય વધ્યો છે એને હાઇપર વાસ્ક્યુલારિટી કહીએ વાસ્ક્યુલર બ્રશ કહીએ જેને એન્જિયોગ્રાફી કહેવાય. આજ કેસની વાત કરીએ તો તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે આ શરૂઆતમાં જ્યારે અમે કેસ કર્યો સો ધી એન્જિયોગ્રાફિક ઇમેજ સૌથી પહેલા અમે જ્યારે કર્યું કે આ ઇમ્પ્લાન્ટ છે અને અહીંયા ની જોઈન્ટ છે અને ની જોઈન્ટની સરાઉન્ડિંગમાં આ જે વાસ્ક્યુલારિટી દેખાય છે હાઇપર વાસ્ક્યુલારિટી એટલે અમને આઈડિયા આવી ગયો કે આ સાઇનોવિયલ ઇન્ફ્લેમેશન છે અને એ કર્યા પછી સો ધી ઇઝ અ ની જોઈન્ટ આ ઓલરેડી ઇમ્પ્લાન્ટ જે છે પોસ્ટિકેસ મેડિસિન અને પછી સિલેક્ટિવલી અમે દરેક આર્ટરી ચેક કરતા ગયા. નાઉ ઇઝ અ ડિસેન્ડિંગ જેનિક્યુલર આર્ટરી જે આ ની જોઈન્ટની ઘણી ઉપર છે. ડિસેન્ડિંગ જેનિક્યુલર આર્ટરીમાંથી વાસ્ક્યુલર બ્રશ આવતો કારણ કે આ આર્ટરી સપ્લાય તો કરે છે અહીંયા નીચે સુધી પણ અહીંયા ક્યાંય એ હાઇપર વાસ્ક્યુલરિટી નથી. એના પછીની જે આર્ટરી અમે ચેક કરી ધેટ ઇઝ કોલ્ડ સુપ્રોમિડિયલ જેનિક્યુલર આર્ટરી. સો ધી સુપ્રોમિડિયલ જેનિક્યુલર આર્ટરી અને તમે જોશો તો આ જે આર્ટરી છે અહીંયા થોડી વાસ્ક્યુલર બ્રશ તમને દેખાશે. હજી અત્યારે અમે કેલ્ક્યુલેટ કરી છે. હવે અમે એની સિલેક્ટિવ એન્જિયોગ્રાફી કરીશું. સો એક નાનું બ્લુબ્રેટ માઇક્રોકેથેટરથી અમે સિલેક્ટિવ એન્જિયોગ્રાફી કરી અને એમાં ખાલી સુપ્રોમિડિયલ જેનિક્યુલર આર્ટરી ફિલ્ડ અપ થાય છે. બીજી કોઈ આર્ટરી આપણને અત્યારે નથી.
Once we have done this suprarenal genicular selective evacuation, તેના પછી મેન્યુગ્રાફી પૂછો તો આ અહીંયા વાસ્ક્યુલર બ્લશ અને આ વાસ્ક્યુલર બ્લશ is suggesting of hypervascularity synovial inflammation. બધી જે છે બ્લેકિશનેસ there is a synovial inflammation. The synovial inflammation એમાંથી bleeding થાય છે. This is the culprit vessel for bleeding. So once we identify, we are injecting the small particles 100 to 300 microns particles અમે inject કર્યા અને એ અમે રીતે inject કરી જેને કારણે મેઇન વેસલ્સ ઇન્ટેક્ટ રહે પણ જે એની બ્રાન્ચીસ છે જે હાઇપરવાસ્ક્યુલરી ડેવલપમેન્ટ માટે એ એમાંથી બ્લીડિંગ સ્ટોપ છે એની ઇન્ફ્લેમેશન સો એ કર્યા પછી આપણે એન્જિયોગ્રાફી જોઈશું કે ઘણો બધો વાસ્ક્યુલર બ્લશ છે પેલા દેખાતું હોય. So after doing this embolization, the main artery is intact. Here the vascular blood is implant the animal to blood no blood. So these are very good procedure without any kind of anesthesia, without any kind of suture. We are able to stop the bleeding joint of this post-decay hematolosis. Patient में vascular में चालू हुई है. So आज ये हमें करीब जनरल आर्टरी एम्बोलाइजेशन यानी पेशेंट में क्या हो रहा है? There is very good question about it for the patients. कि आज ये अभी जनरल आर्टरी एम्बोलाइजेशन करी हुई है तो bleeding stop ना होने के लिए. अगर आप किसी patient को इंटरव्यू bleeding stop होने की वजह से ये patient का सोजो के सोजो का हो सकती है patient का टाइप के लिए So patient is doing very fine and whenever there is bleeding stop na થાય and there's no diameter before the voice from the patient જે bleeding stop કરે. So right now we have done this procedure a few days back. Patient is improving day by day, pain, swelling, then intensity on the fighting. So overall this is a very good procedure for the patient point of view. We have stopped the bleeding inside the patient's knee joint without any kind of surgery. Hope you enjoyed all this video and this is informative for you all. If you have any kind of question, do contact us to the Vascular Centre and we will be very happy to answer your all questions. Thank you so much. Thank you everyone.